Más cómodo un barco ese. Ahí llama a tus alices. Que a cómodo un barco ese. Ahí llama a tus alices. Que ya se la divasni. Sobas ni raíces. Me hablas con también a Jeto. Que hablas con también a Jeto. La que se mane y buque. Ayer se borine. Ayer se divaris. So, Gandhinagar Cultural Forum na upakrame yojayela sahitya parvana antim divase karyakram ni antim vidhi karva nahi par hasya ne samapane athva madure ne samapane e adarsh ne parampara ne charitarth karva mate aap umti padela sau swajano ne hu swagat ni shubhechha pathavto nathi કારણ કે સુરતનો છું હું વતની સુરતનો છું હું વતની એટલે આ આડ લાગે છે આડ આરોપ એલિગેશન કે સુરતનો છું હું વતની એટલે આ આડ લાગે છે શુભેચ્છા પાઠવું છું તો એ સૌને ગાળ લાગે છે તો ગાંધીનગર કલ્ચરલ ફોરમની તો ઉજ્જવળ પરંપરા છે અને આમ તો અલકા યાજ્ઞિકનું નામ બોલ્યા કૃષ્ણકાંતભાઈ એટલે તમારી હૈસિયત તમારી જેને કહેવાય શક્તિ એ તો રાહત ફતેહ અલી ખાનને બોલાવવાની છે પણ આજે રાહત ઘરે આવેલા કવિઓ હતી છત્રીસ હજારના સેલ્સેક્સ જેવું 1000 માણસોનું ફૂલ ગુલાબી ધોધમાર ઓડિયન્સ મારી સામે છે તમારા સ્વાગત માટે ગણચાચાના શબ્દો યાદ આવે કે તમારા અહીં આજ પગલા થવાના ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે કે તમારા અહીં આજ પગલા થવાના ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે ઝુકાવી છે ગરદન બધી રાડીઓએ ફૂલોની એ નીચી નજર થઈ ગઈ છે ને ઉપસ્થિત તમે છો કોઈ પણ કાર્યક્રમ એ મંચની એક તરફથી થતો નથી સાહિત્યનો કાર્યક્રમ એ ઇન્ટરેક્ટિવ હોય છે એ બંને તરફથી સક્રિયતાની અપેક્ષા રાખે છે જેટલું ધ્યાન અમારે કવિતા બોલવામાં આપવાનું છે એના કરતા અનેક ગણું વધારે ધ્યાન કદાચ તમારે કવિતા સાંભળવામાં આપવાનું છે એટલે અમને તમારા પર પૂરેપૂરો વિશ્વાસ છે એટલે ગણિતાચાર્ય શબ્દોને આગળ વધારીને હું કહું છું કે ઉપસ્થિત તમે છો તો લાગે છે ઉપવન કલાકારનું ચિત્ર સંપૂર્ણ જાણે ઉપસ્થિત તમે છો તો લાગે છે ઉપવન કલાકારનું ચિત્ર સંપૂર્ણ જાણે તમે જો ન હો તો બધા કઈ ઉઠે કે વિધાતાથી કોઈ કસર રહી ગઈ છે કે તમે જો ન હો તો બધા કઈ ઉઠે કે વિધાતાથી કોઈ કસર રહી ગઈ છે તો તમારા સૌના મનમાં તમે એકવાર તાળી વગાડી લો તમારી સેવામાં તમારી આંગળી ગુજરાતી ભાષાની 6 મોસમો જેવા 6 કવિઓ છે અને હું 7મો છું તો આપણે સૌએ સાથે મળીએ આજની આ સાંજને સપ્તરંગી બનાવવાની છે આજના કાર્યક્રમ બાબતે પ્રકાશભાઈ લાલા સતત મારા સંપર્કમાં હતા દર 2-3 દિવસે મારા પર એમનો ફોન આવતો હતો અને કહેતા હતા કે જોજો હે મેં હાસ્ય કવિ સંમેલન ગુજરાતી હાસ્ય કવિ સંમેલનો બહુ કર્યા નથી અને રહીશભાઈ જરા સાચવી લેજો એમ એટલે બહુ ચિંતા હતી એમને ચોખવા એટલે પછી મારે સેવકે એમને કહેવું પડ્યું કે સમજવું નથી કે મને કઈ કશું પણ અમે એમને આજે સમજાવી દઈશું કે સમજવું નથી જે મળે કઈ કશું પણ અમે એમને આજે સમજાવી દઈશું મગજની કમાલો હશે જેની ઢીલી ચડાવી અમે એને ચાલી દઈશું કે ઘણીવાર રેતીમાં ખેતી કરી છે ફસલ રૂપ જળોથી ઉગાવી દઈશું ને અમારી ઉપર આપ વિશ્વાસ રાખો હજારોને ઊંઠા બનાવી દઈશું પરંતુ આજે આપને ઊંઠા બનાવવાનો સવાલ નથી આપ ઊઠી ન જાઓ કે રૂઠી ન જાઓ તેનું અમારે ધ્યાન રાખવાનું છે મેં પૂછ્યું કે કેટલો સમય કાર્યક્રમ ચલાવવાનો છે શું છે કે તમે કેટલાક લોકો આવશે કેવી રીતે ચાલુ થશે કવિઓ સ્વાભાવિક ચિંતા હોય પ્રકાશભાઈ કહ્યું કે 10 વાગ્યા પહેલા શરૂ થશે
આ કવિનો પણ ફોન આવ્યો અને કવિને એક સુંદર મજાની ફિલ્મ અમે ઉભી તો કરી, પણ સતત મને વિચાર એ જ આવતો હતો કે આજે જયારે 4000 જેટલા સભ્યો છે ગાંધીનગર કલ્ચરલ ફોરમના, બહુ આનંદ થયો કાર્ય, તો આજે જયારે અભિજીત સાવંત થી લઈને રાખી સાવંત સુધીનું વૈવિધ્ય સભર મનોરંજન ઉપલબ્ધ છે, ત્યારે શુદ્ધ હાસ્ય સાહિત્યના કાર્યક્રમ પર તમે પસંદગી ઉતારી, એના માટે ખરેખર તમારી ઊંચી રસવૃત્તિ અને અમારું નીચું બજેટ જવાબદાર છે. એટલે આમ આટલી મોટી સંખ્યામાં શ્રોતાઓ જોયા, આમ તો કવિઓ પોતાના શ્રોતા અમને જતા હોય, અમને જયારે નિમંત્રણ આપવામાં આવે તો આયુર્વેદો ઘણી વાર લેતા હોય છે, થોડાક 4-5 ની લેતા આવજો, એટલે 10 કવિઓ હોય તો 40-50 તો એમ જ થઈ જાય. એટલે આટલા બધા સુંદર મજાના સરસ હોલમાં આટલા બધા શ્રોતાઓને જોઈને ખૂબ આનંદ થયો, એટલે પૂછ્યું પણ ખરું કે કઈ ટિકિટ રાખીશ, પણ કવિ સંમેલનોમાં સામાન્ય રીતે એન્ટ્રી ફી હોતી નથી, એટલે કે એન્ટ્રી ફ્રી હોય છે. એકવાર બધા શ્રોતાઓ અંદર આવી જાય એટલે દરવાજાને સ્ટોપર ચડાવી દેવામાં આવે છે, ત્યારબાદ બહાર નીકળવા લેવાના પૈસા લેવામાં આવે છે, એને એક્ઝિટ થઈ ગઈ છે, એન્ટ્રી ફી લાગે. તો આ કવિઓની આજે છાપ છે સમાજમાં, એટલે કેટલાક લોકો તો ત્રાસવાદીઓ ને વધારે પસંદ કરે આ ત્રાસવાદીઓ કરતા, પણ બધા કવિઓ એવા હોતા નથી, માત્ર 99% કારણે બાકીનાનું નામ ખરાબ ન કરે. અમારા સુરતમાં એકવાર એક માણસ તાપી નદીના બ્રિજ ઉપર આમ પાણી પર ચડી ગયો, અને તાપી નદી કઈ તમારી સાબરમતી જેવી એકદમ ખાલી નથી, એટલે પાણી પર ચડી ગયો અને સ્વાભાવિક રીતે એક પાણીની સપાટી તો માપતો નહોતો, એક પોલીસની નજર પડી, ત્યારે આ માણસ તો શું કરવા જાય છે, એટલે દોડ્યો એટલે ખેંચ્યો, પગ ખેંચ્યો, એનું બગલ તરફ ખેંચીને એને નીચે ઉતારી દીધો, એટલે કે શું કરે છે માણસ તું અપઘાત કરે છે, કે હા હું અપઘાત કરવા માંગુ છું, તો કે જીવન આટલું સરસ છે, હમણાં જ કઈક કોર્સ કર્યો છે આર્ટ ઓફ લિવિંગ નો કે એવું કઈક, એટલે બધા પોલીસ એને સમજાવે છે કે જીવન આટલું સરસ છે, ભગવાને આટલું સરસ જીવન આપ્યું છે, આપણને કોઈ વાત નથી આવી રીતે મરી જવાનું, શું દુઃખ છે તને, એટલે પેલો કહે છે કે હું કવિ છું ને મારી કવિતા કોઈ સાંભળતું નથી, આટલો જ પ્રોબ્લેમ છે, બસ આટલા માટે તું મરી જવા માંગે છે, ચાલ સંભળાવો મને કવિતા સાંભળો, હું તારી કવિતા સાંભળીશ બસ, એટલે પેલો પોલીસ એની કવિતા સાંભળે, પેલા વગર પેલો હતો જ મરતી વખતે સાથે, તો એમાંથી એક ડાયરી ખાને છે, એક કવિતા, બીજી કવિતા, ત્રીજી કવિતા, અડધો કલાક બીજી ડાયરી, અડધો કલાક ત્રીજી ડાયરી, દોઢ કલાક થયો, એક દુબાકો સંભળાયો. એટલે દોઢ કલાકમાં જે પોલીસે પોતાની વિચારસરણી બદલી નાખી છે, જીવન સંઘર્ષ, અને આપણી પાસે પણ 1.5 કલાકનો સમય છે, અને હું જોઉં છું કે સાબરમતી નદી જો કે અહીંયા કેટલી બધી નજીક પણ નથી, મેં કદાચ એમાં ડૂબી શકાય એટલું પાણી પણ નથી, પણ આજે જે કવિઓ આપણે ભેગા કર્યા છે એ સૌ દુભાકો નહીં પણ તમામ બોલાવે એવા કવિ છે. મિત્રો, આજે સાહિત્ય પણ સાહિત્યિક હાસ્ય, અને દરેક કવિ આમાંથી તમે જોશો કે કોઈ કવિ મારા સિવાય કોઈ ટૂચકા કહીને તમને હસાવવાની કોશિશ નહીં કરશે, મને એની છૂટ આપજો. અને કવિતામાં સાહિત્યમાં રુચિપૂર્ણ જે હાસ્ય છે એ હાસ્યનો તમને પરિચય કરાવવા માટે અમે સૌ આવ્યા છે. મિત્રો, હાસ્ય બહુ જરૂરી છે, મનોરંજન બહુ જરૂરી છે, સાહિત્યમાં એ હળવાશ બહુ જરૂરી છે, કાલિદાસથી લઈને રવીન્દ્રનાથ ટેગોર સુધી, પૂર્ણ દેશપાંડે સુધી, તમે મહાન સાહિત્યકારો, ઇવન ગાંધીજી કે ઉમાશંકર જોશી પણ પોતાના અંગત જીવનમાં ખૂબ રમૂજી સ્વભાવ ધરાવતા, એટલે વિનોદને અને સાહિત્યને કોઈ દુશ્મની નથી, અને સાહિત્યમાં હોવું એટલે ગંભીર રહેવું એવું ફરજિયાત નથી. મિત્રો,
જીવન દુઃખોથી અને આંસુઓથી ભરેલું છે. માધુરી દીક્ષિત જયારે વરણી ગઈ ત્યારે એને પુત્રની સાથે આપણે સૌએ આંસુ કાઢ્યા. ઐશ્વર્યાના ઘરે જલેબી વેચાય ત્યારે વિવેક અને સલમાનની સાથે આપણને બધાને મામા બન્યાની લાગણી. આ તો તે ભાઈઓની વાત, પહેલો તો રોજ એકતા કપૂરની સિરિયલો જોઈને આંસુ કાઢે છે અને કેટલાક બાળકો પણ અહીંયા દેખાઈ રહ્યા છે. મને એક બાળક અત્યારે સુંદર મજાનું નિર્ગમ કરી રહ્યું હતું. તો આ બાળકો પણ કેવા છે, સમુદ્ર જેટલા કોષમાંથી, નદી જેટલું વાંચીને, ઠાકોરચિયા જેટલું યાદ રાખીને, ખોબા જેટલા માર્ક મેળવીને, મા બાપ તરફથી ટીપા જેટલી શાબાશી મેળવતા બાળકો. તો આ માનવ મહેરામણ જે મારી સમક્ષ ઉપસ્થિત છે એમને આપણી માતૃભાષા ગુજરાતીના સહારે હસ્યની જરૂર છે. અને છે એવું પણ નથી કે આપણા દેશમાં એકદમ હસ્ય જેવું રહ્યું જ નથી. તમે જોશો કે આર્થર રોડની જેલમાં પેલો કસાબ છે એ બિરયાની ખાઈને અને હિન્દી ફિલ્મો જોઈને હસે છે. એટલે દેશમાં હસે તો છે, લાખો શોમાં હસના પૂરણસિંહ હસે છે. આપણે બધા માત્ર ફોટો પડાવતી વખતે હસીએ છીએ કે શું કરવું, મારા રુદનની સાબિતીનું શું કરવું, કે શું કરવું. કવિ સૌમ્ય જોશી કહે છે, શું કરું મારા રુદનની સાબિતીનું શું કરું, એક ક્ષણ ખાલી હસ્યો એમાં છબી ખેંચાઈ ગઈ. પણ આ હસ્યને આપણે છબી પૂરતું સીમિત નથી રાખવું, આપણા અસ્તિત્વની ક્ષણે ક્ષણમાં એને ફેલાવવું છે. તો હવે તમારી સમક્ષ આ કાર્યક્રમના પ્રથમ કવિ કિરણસિંહ ચૌહાણને રજૂ કરું છું. ગુજરાતી ભાષાના નવ યુવાન કવિ છે એવું છેલ્લા દસ વર્ષથી કહું છું. એમની અટક પરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે પૃથ્વીરાજ ચૌહાણના વંશજ છે. ફરક એટલો જ છે કે પૃથ્વીરાજ ચૌહાણ પાસે ઘોડો હતો અને સંયુક્તાને એના પર બેસાડીને સફળતાપૂર્વક એ ભગાવી શક્યા હતા, પણ કિરણસિંહ ચૌહાણ પાસે સાયકલ છે અને એનું પાછલું વ્હીલ પંક્ચર છે. તો કિરણ માટે એક મુક્તક રજૂ કરું અને પછી એમને રજૂ કરું કે ગબડતા કૂદતા મુક્તક હજલની લાણ આવે છે. હજલ હસે ગજલ કે ગબડતા કૂદતા મુક્તક હજલની લાણ આવે છે, નિહાળી મુખ ન સમજો કે કોઈ મોકાણ આવે છે, કે નિહાળી મુખ ન સમજો.